ખાસ કરીને આજે દહીસરા ગામના ગામ લોકો અને આચાર્ય અમારા કિશોરસિંહભાઈ એમના આમંત્રણને કારણે અમે ત્યાં ગામમાં ગયા હતા. હાઈસ્કૂલના અંદર એક સુંદર મજાનો કાર્યક્રમ અમે જોયો કે જેના અંદર ગામના શાળાના દાતા નૈરોબીથી આવેલા જે પરિવાર હતો, ગામના જ લોકલ વિશ્રામભાઈ લાલજીભાઈ, આ બધા દાતાઓએ ગામની સંસ્થાઓના અંદર સુંદર મજાનું દાન આપ્યું છે. તેમને બિરદાવવાનો એક કાર્યક્રમ હતો અને પેરેલેલ જે હાઈસ્કૂલના બાળકો દ્વારા એક નાનકડો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલો. એક શાળા જેમ ખાનગી શાળાના અંદર વાર્ષિક ઉત્સવ યોજાતો હોય છે એ રીતે સરકારી શાળા દ્વારા સુંદર મજાના વાર્ષિક ઉત્સવનું આયોજન થયેલું. એમાં તેજસ્વી બાળકો હતા એમનું પણ સન્માન કરેલું. એક ચિત્રકાર એવો મળ્યો કે જેણે અમારા મહેમાનોના સ્કેચ પણ ત્યાં રૂબરૂ બનાવી અને પ્રેઝન્ટ કર્યા અમને, એનું પણ અમે સન્માન કર્યું. અને દીકરીઓએ ખૂબ સરસ મજાની કૃતિઓ રજૂ કરી સાંસ્કૃતિક, અને દાતાઓનું પણ અમે અભિવાદન કર્યું. એ ઉપરાંત જિલ્લા શિક્ષણ કચેરી તરફથી જે વિદ્યાર્થીઓ હતા એનો સ્ટ્રેસ મેનેજમેન્ટ, પરીક્ષાનો હાવ કઈ રીતે દૂર થાય, કારણ કે 10મા 12મા પરીક્ષા આવી રહી છે, તો એના મગજના અંદરથી આ જે પરીક્ષાનો હાવ એ દૂર થાય, સ્ટ્રેસ મેનેજમેન્ટ સંદર્ભે અને કારકિર્દીના માર્ગદર્શન સ્વરૂપે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવ્યું. સુંદર માહોલના અંદર ગ્રામજનો પણ હાજર હતા અને ખૂબ સારો કાર્યક્રમ ત્યાં રહ્યો. બાળકોને પ્રોત્સાહિત કરવાનો આનંદ પણ મળ્યો. સૌરાષ્ટ્ર રસથાળ, અમે લાવ્યા છીએ કચ્છની સ્વાદ પ્રિય જનતા માટે સૌરાષ્ટ્ર તેમજ રાજકોટ, કાઠિયાવાડી અને પંજાબી સ્વાદ હવે આપણા ભુજ સિટીમાં, જેમાં આપને સ્વાદરૂપે મળે છે બપોર તેમજ સાંજે કાઠિયાવાડી અને પંજાબી વાનગી સાથે ફૂલ પેટ ભોજન. સાથે આપના પ્રસંગોમાં આપની પસંદગીને અનુરૂપ શુદ્ધ અને સાત્વિક ભોજનની જવાબદારી હવે અમારી.